Hi friends, welcome to KALPAAR Educations. Now let's start lecture 23, સર્વનામ Pronoun part 2. Part 1 આપણે આની પહેલાના વિડીયોમાં જોઈ લીધો. Part 2 આપણે આજે જોઈએ. આની પહેલાના પ્રોનાઉનના વિડીયોમાં આપણે પર્સનલ પ્રોનાઉન જોઈ લીધા. આજે આપણે સર્વનામના બીજા બે પ્રકાર જોવાના છે. ઈ જોઈએ આપણે રિફ્લેક્સિવ પ્રોનાઉન, સ્વવાચક સર્વનામ. જે ક્રિયાની અસર કર્તાને પોતાને જ લાગુ પડતી હોય તેના માટે આ રિફ્લેક્સિવ પ્રોનાઉનનો ઉપયોગ થાય છે. આઈનું રિફ્લેક્સિવ પ્રોનાઉન થાય માય સેલ્ફ. આઈ ડોન્ટ એપ્રિશિએટ માય સેલ્ફ. હું મારી જાતે મારા વખાણ કરતો નથી. વીનું થાય અવર સેલ્વ્સ. વી કેન એન્કરેજ અવર સેલ્વ્સ. અમે અમારી જાતને ખુદ પ્રોત્સાહિત કરી શકીએ છીએ. યુનું થાય યોર સેલ્ફ. યુ કેન નોટ ડુ ઇટ વિથ યોર સેલ્ફ. તમે તમારી જાત સાથે આવું ન કરી શકો. સીનું રિફ્લેક્સિવ પ્રોનાઉન થાય હર સેલ્ફ. સી ઓર્ગેનાઇઝ ધ પાર્ટી ફોર હર સેલ્ફ. તેણીએ પોતાના માટે જ પાર્ટીનું આયોજન કર્યું. ઇટનું થાય ઇટ સેલ્ફ. ધ બર્ડ ઇન્જર્ડ ઇટ સેલ્ફ. પંખીએ પોતાની જાતને ઘાયલ કરી દીધું. ધેયનું થાય ધેમ સેલ્વ્સ. ઓલ ધ પીપલ આસ્ક અ ક્વેશ્ચન ધેમ સેલ્વ્સ આફ્ટર ધ મોટિવેશનલ સ્પીચ. મોટિવેશનલ સ્પીચ સાંભળ્યા પછી દરેક વ્યક્તિએ પોતાની જાતને પ્રશ્ન કર્યો. હવે આવે છે રિલેટિવ પ્રોનાઉન્સ એટલે સંબંધક સર્વનામ. એમાં આવે છે વુ કે જે કર્તા તરીકે હોય. સી ધ પર્સન હુ ઇઝ સ્ટેન્ડિંગ નિયર ધ ટ્રી. એ માણસને જુઓ કે જે ઝાડ નજીક ઊભો છે. વુમનું થાય કે જેને કર્મ તરીકે હોય. આઈ કેન નોટ અન્ડરસ્ટેન્ડ વુમ યુ વોન્ટ ટુ સી. મને એ નથી સમજાતું કે તમે કોને જોવા માંગો છો. હુઝ કે જેનું સંબંધ દર્શાવવા માટે થાય છે. ધેટ ઇઝ ધ મેન હુઝ ડોટર ઇઝ અ ડોક્ટર. પેલો એ માણસ છે કે જેની દીકરી ડૉક્ટર છે. વિચ કે જે વસ્તુ માટે. આઈ લાઇક ધેટ બ્લેક કાર વિચ ઇઝ પાર્કડ નિયર ધેટ ટેમ્પલ. મને પેલી કાળી ગાડી ગમે છે જે મંદિર પાસે પાર્ક કરેલી છે. વોટ કે જે આઈ કેન નોટ અન્ડરસ્ટેન્ડ વોટ યુ વોન્ટ ટુ સે. મને એ નથી સમજાતું કે તમે શું કહેવા માંગો છો. ધેટ કે જે નસરીન બોટ એવરીથિંગ ધેટ વોઝ રિટન ઇન ધ લિસ્ટ. નસરીને તે બધી જ વસ્તુઓ ખરીદી લીધી કે જે લિસ્ટમાં લખેલી હતી. If you are interested in knowledge, then like our videos, share and subscribe the channel. Okay, good luck. Bye-bye.